जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ, जय गिरिवरधारी, जय गिरिवरधारी। यशोदानंदन व्रजजन रंजन, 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 यशोदानंदन ब्रज जन रंजन, यमुना तेरा वनचारी, यमुना तेरा वनचारी, जय राधा माधव, जय कुंज बिहारी, जय राधा माधव, जय कुंज बिहारी। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, जय राधा गोविंद राधा गोविंद राधे, जय गौरनिताय गौरनिताय गौरनिताय, जय गौरनिताय, जय जय प्रभुपाद प्रभुपाद, जय श्रील प्रभुपाद, निताय गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल। हरिनाम संकीर्तन की, श्री श्री राधा गोविंद जय भगवान की, श्रील जय प्रभुपाद की जय। आज जय। बहुत प्रेम। हरे कृष्णा प्रभु जी हरे हरे दंडवत कृष्ण कृष्ण, प्रभु जी। हरे कृष्ण। વેલકમ હરે આપ કૃષ્ણ સૌનું પ્રભુજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. યસ વ્રજરાની વિનીતા માતાજી, અમરીશ सादर નાથ, प्रणाम કૃષ્ણ પ્રભુ, प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ ડોક્ટર દીપ્તિ માતાજી, કૃષ્ણ हरे કૃપાલય પ્રભુ, તેજલ માતાજી, प्रभु हरे कृष्ण दंडवत प्रणाम। દરરોજ પ્રણામ પ્રભુજી, વેલકમ વેલકમ પ્રભુ વેલકમ, સ્વાગત છે આપ સૌ। हरे कृष्णा प्रभु હરે जी, કૃષ્ણ दंडवत પ્રભુજી, प्रणाम। સાદર પ્રણામ. મંદાકિની માતાજી, હરે કૃષ્ણ દરરોજ પ્રણામ, વેલકમ। હરે સુરક્ષા કૃષ્ણ માતાજી, પ્રભુજી, સાદર પ્રણામ. દંડવત પ્રણામ। કુમુદ हरे માતાજી, कृष्णा प्रभु जी, दंडवत હરે प्रणाम। નાના નાના કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ। પ્રિયાંશ પ્રભુ, યસ પ્રભુ વેલકમ। ભાગવતમના ક્લાસમાં પ્રિયાંશ પ્રભુ પણ આવી ગયા છે, બોલો હરિ બોલ, હરી હરે બોલ. કૃષ્ણ। सचिन प्रभु एंड यस जीवेश्वर कृष्णचंद्र प्रभु, हरि बोल, यस हरे प्रभु, हरे कृष्ण प्रभु जी कृष्ण, दंडवत हरे धन्यवाद प्रणाम। हरे कृष्ण प्रभु जी, नमः प्रणाम। यस प्रभु, सचिन प्रभु वेलकम। वेलुबा वाघेला प्रभु जी, हरे कृष्ण, हरि बोल, खूब हरे सरस। कृष्ण। यस प्रभु जी वेलकम। ओके, કોઈનું નામ રહી ગયું છે? યસ યશોદાનંદ વિલાસિની માતાજી, હરે કૃષ્ણ। એન્ડ કલ્પેશ પરમાર પ્રભુજી, ઓકે हरे ચાલો હું कृष्ण प्रभु जी, होस्ट दंडवत प्रणाम। ધનુષ પ્રણામ પ્રભુ વેલકમ। મંદાકિની માતાજી અને કૃષ્ણ કૃપાલય પ્રભુ, તમને બંનેને કોહોસ્ટની પરમિશન આપી છે, અને જીવેશ્વર પ્રભુ, યુ આર ઓલ્સો કોહોસ્ટ એન્ડ આઈ એમ ઓલ્સો કોહોસ્ટ। ચાલો શરૂઆત કરશું। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી આપણે શરૂઆત કરશું આજના સેશન તરફ આગળ વધશે। जय भगवान श्री राधा गोविंद की जय, श्रील प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य
ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरि प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે અને મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે તમે ખૂબ સરસ નિર્ણય લઈ અને દીક્ષાના પંથ ઉપર તમે આગળ જઈ રહ્યા છો અને બહુ મોટી વાત છે. ઇનિશિયેશન માટે વિચાર કરો, ઇનિશિયેશન માટે આગળ આવવું બહુ મોટી વાત છે. ગુરુ મહારાજને જરૂરથી પ્રાર્થના કરીશું, બરાબર, કે તમારી સુચારુ રૂપે સરસ દીક્ષા થાય અને ગુરુ મહારાજના આદેશો પ્રમાણે તમે સરસ મજાનું જીવન જીવો અને ભગવત પ્રાપ્તિ કરો. બરાબર, એ જરૂરથી શ્રી પ્રભુપાદજી આપણા ગુરુ મહારાજને પ્રાર્થના કરીશું. ખૂબ સરસ નિર્ણય તમે લોકોએ લીધો છે અને આજે આપણે આ ભાગવતમનો જે ક્લાસ, દીક્ષા માટેનો જે સ્પેશિયલ ક્લાસ છે, ઓવરવ્યુ ઓફ શ્રીમદ ભાગવતમ નો કેન્ટો 1 આજે આપણે પૂર્ણ કરી રહ્યા છીએ. તમે અત્યાર સુધી 18 અધ્યાયની અલગ અલગ શિક્ષકો સાથે તમે ચર્ચાઓ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 19મા અધ્યાય સાથે આપણે આજે પૂર્ણાહુતિ કરીશું શ્રીમદ ભાગવતમની. આવતીકાલથી નવી બુકની શરૂઆત થશે. ટાઈમિંગ તમારા ચેન્જ થઈ રહ્યા છે. જરૂરથી દીક્ષા વાળો જે ક્લાસ છે એમાં તમે ખાસ જોજો, બરાબર, કારણ કે નેક્સ્ટ બુક છે જીવેશ્વર પ્રભુ બપોરે 3 થી 4 માં આવશે ને, ભક્તિ રસામૃત સિંધુ પ્રભુ, બરાબર છે ને પ્રભુ? મંદાકિની માતાજી, બરાબર છે ને? એમ આઈ ઓડિબલ? હા હરે પ્રભુજી, કૃષ્ણ પ્રભુજી. હા, એ 3 થી 4 છે કાલથી પ્રભુજી. પ્રભુજી. યસ યસ માતાજી, થેન્ક યુ. ઓકે, તો ખાસ તમે લોકો ટાઈમ ચેન્જ થઈ રહ્યો છે તો થોડું ધ્યાન આપજો, બરાબર. એટલે બપોરે હવે 3 થી 4 માં ભક્તિ રસામૃત સિંધુની બુક છે, આગળ લેવામાં આવશે. ઓકે, અને શ્રીમદ ભાગવતમ માંથી ઓવરવ્યુ તરીકે દીક્ષામાં મોટા ભાગે દીક્ષામાં જે પ્રશ્ન પૂછાય છે, સુપરફિશિયલ પ્રશ્ન પૂછવામાં આવે છે, બરાબર. પણ ભાગવતમ વાંચવું ખૂબ જરૂરી છે, કેન્ટો 1, કારણ કે કોઈ પણ અધ્યાયમાંથી કઈ પણ સુપરફિશિયલ 1, 2, 3 પ્રશ્ન મોટા ભાગે પૂછતા હોય છે, તો એની આપણે ઓવરવ્યુ એટલીસ્ટ તૈયારી આપણી હોવી જોઈએ, બરાબર. તો આજે જે અધ્યાય તરફ આપણે આગળ વધી રહ્યા છે, અધ્યાયનું નામ છે સુખદેવ ગોસ્વામીનું આગમન આજે થઈ રહ્યું છે, બરાબર. અત્યાર સુધી હજી સુખદેવ ગોસ્વામી વ્યાસાસન ઉપર બેઠા નથી, એટલે આમ જોઈ તો હજી જેમ શ્રીમદ ભગવદ ગીતાની અંદર પહેલા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણના કોઈ સંવાદ નથી, બરાબર, માત્ર બરાબર અર્જુનજી પ્રશ્ન પૂછી રહ્યા છે. એમાં અહીંયા કેન્ટો 1 આખું પૂરું થઈ જાય ત્યાં સુધી સુખદેવ ગોસ્વામીજીનું કોઈ શ્લોક નથી, કોઈ પ્રવચન નથી. હવે જ સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે આગળ. સુખદેવ ગોસ્વામીજી વ્યાસાસન ઉપર બિરાજમાન થશે અને પરીક્ષિત મહારાજ દ્વારા 2 મહત્વના પ્રશ્ન પૂછવામાં આવે
અને શ્રીમદ ભાગવતમની શરૂઆત થશે. શ્રીમદ ભાગવતમની શરૂઆત કરી રહ્યા છે તો ભાગવતમનું મંગલાચરણથી આપણે શરૂઆત કરશું. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયે. શૃण्वतां स्वकथा कृष्ण पुण्य श्रवण कीर्तना हृदयन्तस्तो ह्यभद्राणि विद्युनोति सुरेशता नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिके तदा रजस्तमो भावा कामलोभादयश्च ये चेते तेर्नाविद्धं स्थितं सत्त्वे प्रसीदति एवं प्रसन्न मनसो भगवत भक्ति योगता भगवत तत्व विज्ञानम मुक्त संगस्य जायते विद्यते हृदय ग्रंथि छिद्यन्ते सर्व संशया क्षीयन्ते चास्य कर्माणि दृष्ट एवात्मनीश्वरे. ग्रंथराज श्रीमद् भागवतम की जय. श्री वेद व्यास जी महाराज की जय. सुखदेव गोस्वामी જય महाराज की जय. જય. ખૂબ સરસ ચેપ્ટર છે. ઓવરવ્યુ તમને આપવાની કોશિશ કરું છું. ટોટલ 40 શ્લોક છે અધ્યાયની અંદર. બરાબર. તમને બધાને અત્યાર સુધી તમે લોકો ભણી ગયા છો. બરાબર. અત્યાર સુધી 18 અધ્યાયની ચર્ચા તમે લોકો કરી ચૂક્યા છો. બરાબર. જેમાં શરૂઆત શ્રીમદ ભાગવતમની જે થઈ અને મુનિઓ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યા. નૈમિષારણ્યની અંદર 88,000 ઋષિઓ ભેગા થયા હતા. 1000 વર્ષ સુધી યજ્ઞ ચાલે એવો યજ્ઞ કરવા માટે બધા ભેગા થયા હતા. અને સૂત ગોસ્વામીજીની એન્ટ્રી થાય ને સૂત ગોસ્વામી ને શૌનકાદિ ઋષિઓ મળીને પ્રશ્ન પૂછે. સૌથી મહત્વના 6 પ્રશ્ન સાથે શ્રીમદ ભાગવતમની શરૂઆત થઈ. પહેલો પ્રશ્ન કેન્ટો 1 ચેપ્ટર 1 અધ્યાય 1 ની અંદર જે પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, કેટલા ઋષિ મુનિઓ આપણા પ્રત્યે દયાળુ છે. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રભુ, સામાન્ય જન સમુદાયનું અંતિમ લક્ષ્ય પરમ કલ્યાણ શેમાં છે? પ્રશ્ન પૂછ્યો હતો. વેદો હતા, બીજા પુરાણો બધું હતું, બરાબર, છતાં પણ આવો પ્રશ્ન પૂછ્યો. શું કામ? ત્યારે બીજો પ્રશ્ન પૂછે છે કે મંદ બુદ્ધિ, મંદ આયુષ્ય, શાસ્ત્રો નહીં સમજે તો એના માટે કંઈક સાર સ્વરૂપે આપો. સૂત ગોસ્વામીજીને કહે છે કારણ કે વેદો નહીં સમજાય, ઉપનિષદ નહીં સમજાય, શાસ્ત્રો ખૂબ અઘરા છે. 17 પુરાણોમાં જે કંઈ આપ્યું છે એમાં ભેદ છે. 17 પુરાણમાં જે આપ્યું છે એમાં આપણી બુદ્ધિ ભેદ કરી જશે, અલગ અલગ. શિવ પુરાણ વાંચશો તો શિવજી ભગવાન લાગશે, દેવી ભાગવતમ વાંચશો તો દેવી ભગવાન લાગશે, તો એમાં ભેદ થઈ જશે, સમજાશે નહીં. તો સાર સ્વરૂપે આપો. બીજો પ્રશ્ન શૌનકાદિ ઋષિઓ દ્વારા સૂત ગોસ્વામીજીને પૂછો. ત્રીજો પ્રશ્ન પૂછો કે દેવકી માતાના ગર્ભમાં વસુદેવના પુત્ર તરીકે ભગવાન પ્રગટ થવાનો હેતુ શું છે? અને જો પ્રગટ થાય છે તો પછી અમારે એના અવતારો વિશે જાણવું છે. આ ચોથો પ્રશ્ન. અવતારો વિશે જાણવું છે પણ આચાર્યોના રેફરન્સ પ્રમાણે જ કહેજો. તમે જે સુખદેવ ગોસ્વામીજી પાસે જે સાંભળ્યું ને એ અમને કહો, અમારે એ સાંભળવું છે. શૌનકાદિ ઋષિ એ ચોથો પ્રશ્ન કરે. પાંચમા પ્રશ્નમાં એમ કે છે ભગવાનના પરાક્રમો વિશે જણાવો. અને છેલ્લો અને છઠ્ઠો પ્રશ્નમાં શૌનકાદિ ઋષિ પૂછે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં ગયા તો પછી ધર્મએ ક્યાં આશ્રય લીધો છે? આ 6 પ્રશ્નથી તમે લોકોએ શ્રીમદ ભાગવતમની આ જર્નીની શરૂઆત કરી છે. બરાબર. અને જેના પ્રશ્નના જવાબ બરાબર ધીમે ધીમે આપવાની શરૂઆત કરી સૂત ગોસ્વામીજીએ. બીજા ચેપ્ટરની અંદર દિવ્યતા અને દિવ્ય સેવાથી શરૂઆત થઈ. ત્રીજો અધ્યાય આવ્યો, ભગવાનના બધા અવતારો વિશે ચર્ચા થઈ. તમે લોકોએ 22 મુખ્ય અવતાર, 2 બીજા અવતારો વિશે તમે ત્યાં હયગ્રીવ અને હંસા અવતાર 2 એનો એડ કરો તો ટોટલ 24 અવતારની ત્યાં અલગ અલગ ચર્ચા થઈ. જેમાં પહેલો અવતાર છે કુમારોનો અવતારની વાત થઈ અને 22મો જે અવતાર છે કલ્કી અવતાર. બરાબર. આ બધી અલગ અલગ અવતારની ચર્ચા થઈ અને ત્યારે ખબર પડી કે ભગવાન કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે અને બધા અવતારોના અવતારી છે. આ ચર્ચા કરતા કરતા આગળ
નારદજીનું આગમન થયું ચોથા ચેપ્ટરની અંદર, અને જે વ્યાસદેવજી જે મૂંઝવણમાં પડી ગયા હતા, બરાબર, એ મૂંઝવણનો નિકાલ કરવા માટે વ્યાસદેવજી ના ગુરુ મહારાજ ભગવાન નારદજી પ્રગટ થાય છે અને વ્યાસદેવજીને શ્રીમદ ભાગવતમ લખવા માટે 5મા ચેપ્ટરની અંદર ઉપદેશ આપે છે. અને 6ઠા ચેપ્ટરની અંદર નારદજી અને ભગવાન વેદ વ્યાસજી વચ્ચેનો સંવાદની શરૂઆત થાય છે અને વેદ વ્યાસજી સમજાવે છે, તમે પરમહંસોનું જ્ઞાન અત્યાર સુધી કેમ નથી આપ્યું? તમે વેદો આપ્યા, ઉપનિષદો આપ્યા, પણ એ તો તમે એવું કર્યું કે ઓલરેડી લોકો ભોગોમાં લિપ્ત હતા, એને વધારે ભોગોમાં તમે ડુબાડ્યા છે. તો તમને કેવી રીતના શાંતિ મળશે? ઠપકો આપે છે ગુરુ મહારાજ એમના શિષ્યને, બરાબર, નારદજી એમના શિષ્યને ઠપકો આપે છે. અને પછી શ્રીમદ ભાગવતમની રચના થાય છે. અને જે પેલો પ્રસંગની જે પૂરછા કરે છે, એ દ્રોણના પુત્રને શિક્ષા જે થઈ, અશ્વત્થામાને શિક્ષા થઈ, એ ચર્ચા થાય છે ત્યાં, બરાબર. અને પછી જે મહારાણી કુંતીની પ્રાર્થનાઓ, અને આગળ જતા ભગવાન કૃષ્ણની હાજરીમાં ભીષ્મદેવનું અવસાન થયું. અને પછી જેવું ભીષ્મદેવનું અવસાન થયું, ભગવાન શ્રી કૃષ્ણ છે એ દ્વારકા પ્રયાણ કરી ગયા 10મા અધ્યાયની અંદર, 11મા અધ્યાયમાં ભગવાનનો દ્વારકામાં પ્રવેશ થયો. અને બધી ગોપીઓ કહે છે, બરાબર, આ એ જ છે કે આવલા પૂર્ણ પુરુષોત્તમ જયારે હસ્તિનાપુરમાંથી બહાર નીકળે છે ને, બરાબર, ત્યારે હસ્તિનાપુરની ગેલેરીઓમાં ઊભી હસ્તિનાપુરની સ્ત્રીઓ કે ઓલા કે જો ઉભા છે, કે જો છો, કે બસ એ પૂર્ણ પુરુષોત્તમ છે, કે આ જ છે વેદોના અલ્ટિમેટ, જ્યાંથી વેદોનું જ્ઞાનની સરવાણી ફૂટે છે, આ છે ભગવાન છે. હસ્તિનાપુરની સ્ત્રીઓને પણ ખબર હતી કૃષ્ણ કોણ છે. દ્વારકામાં પ્રવેશ થયો અને પછી ફરીથી પ્રશ્ન પૂછ્યા, પેલો પરીક્ષિત મહારાજના જન્મ વિશે કહેવાનું બાકી રહી ગયું, તો ફરીથી પરીક્ષિત મહારાજના જન્મ વિશેની ત્યાં ચર્ચાઓ થાય, ધૃતરાષ્ટ્રનો ગૃહ ત્યાગ, બરાબર. અને પછી ભગવાન કૃષ્ણનું અંતર ધ્યાન થવું, ખૂબ જ દુઃખદ પ્રસંગ. અને અર્જુનજી, તમે જોવો છો અર્જુનની શું પરિસ્થિતિ થાય છે જયારે યુધિષ્ઠિર મહારાજ સાંભળે છે શું થાય છે. કુંતી મહારાણી ખાલી સાંભળે છે કે ભગવાન ધરાતલ છોડીને જતા રહ્યા છે, ઓન ધ સ્પોટ એના પ્રાણ છૂટી જાય છે, ઓન ધ સ્પોટ. ભગવાન ગયા શું રહેવાનો મતલબ છે? યુધિષ્ઠિર મહારાજને ખબર પડી ભગવાન ગયા, આપણો રાજપાટનો કોઈ મતલબ નથી, છોડો, બરાબર. થોડા દિવસ બધું વહીવટ બરાબર કરી અને બધા 5 આ ભગવાન પ્રત્યેનો પ્રેમ છે, ભાગવતમાં આપણને શીખડાવે છે, બરાબર. ભગવાન અંતર્ધામ થયા. બીજો એના પછીનું નેક્સ્ટ ચેપ્ટર પાંડવોની સમયસર નિવૃત્તિ, 15મું, બરાબર. અને પછી જેવા પાંડવો નિવૃત્ત થયા, ભગવાન સ્વધામ ગયા, એટલે કલયુગની એન્ટ્રી ચાલુ થઈ ગઈ 16મા અધ્યાયથી, બરાબર. અને કલયુગનું સ્વાગત કર્યું પરીક્ષિત મહારાજે. જેવું કલયુગનું સ્વાગત કર્યું, બરાબર, કલીને પેલા તો સજા કરી, તમે બધા ભણી ગયા છો, બરાબર, સજા કરી, કલયુગનું સ્વાગત કર્યું. અને પછી એના કારણે કલી જે પરીક્ષિત મહારાજના મુકુટમાં હાવી થાય, અને પરીક્ષિત મહારાજ થી પણ કલયુગના જે ગુણોના બંધનમાં આવીને બ્રાહ્મણ દોષ થયો, બરાબર. અને એના કારણે એને ઋષિપુત્રનો શ્રાપ લાગ્યો. આ સાથે તમે લોકો 18 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચુક્યા છીએ, બરાબર. હવે આજે આપણે આગળ સુખદેવ ગોસ્વામીજી આવી રહ્યા છે, કારણ કે હવે શ્રાપ લાગી ગયો છે. એટલે હવે પરીક્ષિત મહારાજ શું કરી રહ્યા છે, તો 5 વિભાગમાં અધ્યયન આપણે વેઠશું. તો પરીક્ષિત મહારાજને ખબર પડી ગઈ, તો પેલા તો એને પશ્ચાતાપ કર્યો, જે શાપને સ્વીકારી લીધો, બરાબર. અને પછી તરત જ વિરક્ત થઈ ગયા. વિરક્ત થઈ ગંગા નદીના કિનારે જતા રહ્યા, બરાબર. અને જેટલા પણ સંતો મહંતોને ખબર પડી કે પરીક્ષિત મહારાજ વિરક્ત થયા છે અને ગંગા નદીના કિનારે ગયા છે, મતલબ, બરાબર, પરશુરામ ભગવાન સહિત વેદવ્યાસજી સહિત બધા ત્યાં ઉપસ્થિત થઈ ગયા કે હવે કંઈક મોટી ઇવેન્ટ બનવી જોઈએ, કારણ કે પરીક્ષિત મહારાજ છે મહાભાગવત છે, અને એ ગોલોક વૃંદાવન જશે કન્ફર્મ છે. તો હવે ગોલોક વૃંદાવન જશે મતલબ ભગવાનની કંઈક યોજના બનવી જોઈએ, બરાબર. આ બધાને આગમવાણી થઈ, ખબર પડી ગઈ. જેવા પરીક્ષિત મહારાજ ગંગા તટ ઉપર પહોંચ્યા, બધા ઋષિ મુનિઓ, બરાબર, ભગવાનના અવતારો, બરાબર, દેવર્ષિઓ, બ્રહ્મ ઋષિઓ બધા ત્યાં આવીને ઉભા રહી ગયા, બરાબર. અને આ બધી ચર્ચાઓ થઈ. પરીક્ષિત મહારાજ છે સંતોને પ્રશ્ન પૂછતા હતા. જેવા પ્રશ્ન પૂછ્યા અને ત્યારે સુખદેવ ગોસ્વામીજીની એન્ટ્રી થઈ, બરાબર. સુખદેવ ગોસ્વામીની એન્ટ્રી થઈ. સુખદેવ ગોસ્વામીજી છે વ્યાસાસન ઉપર બેઠા. ખૂબ મહિમા ગાન થયું, સુખદેવ ગોસ્વામીજીનું સ્વાગત થયું. અને પછી પરીક્ષિત મહારાજે સુખદેવ ગોસ્વામીજીને પ્રશ્ન પૂછવાનું શરૂ કર્યું. આની સાથે આ અધ્યાય પૂર્ણ થઈ ગયું. આ ઓવરવ્યુ છે આ અધ્યાયનું, કે આ અધ્યાયની અંદર મોટું મોટું આટલું આવવાનું છે. આના ઉપર થોડી ઘણી આપણે આજે ચર્ચા કરીશું. તો પહેલો જે વિભાગ છે પરીક્ષિત મહારાજનો પશ્ચાતાપ અને શાપને સ્વીકારી લેવું, બરાબર. તો સુત ગોસ્વામી ના શબ્દથી આ અધ્યાયની
શરૂઆત થાય છે. સૂત ઉવાચ મહીપતસ્ત્વ તત્કર્મ ગહ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનાઃ અહો મયાની ચ મનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. અનુવાદ ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદ કી જય. જય ગુરુ મહારાજ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગોર કથા ધામદાય નગર ગ્રામ તારણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિરુષ્ય શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. શ્રી સૂત ગોસ્વામીએ કહ્યું, ઘરે પાછા ફરતી વખતે મહારાજ પરીક્ષિતને લાગ્યું કે તેમણે નિરઅપરાધી અને તેજસ્વી બ્રાહ્મણ વિરુદ્ધ જે કર્મ કર્યું છે ને નીચ અને અનાર્ય કર્મ હતું. આર્ય ને શોભે નહીં એવું કર્મ આજે થયું. પરિણામે પરીક્ષિત મહારાજ છે ખિન્ન થયા, દુઃખી થયા. ભક્ત દ્વારા ક્યારેક આકસ્મિક પાપ થાય તો ભક્તને પછતાવો થાય છે તરત જ. ભક્ત દ્વારા ક્યારેક એવું થઈ જાય. ભક્તનો સ્વભાવ નથી પાપ કરવું હોય, બરાબર, પણ જે લોકો ઇવન ભક્તિમાં આવ્યા પછી પણ ક્યારેક અજાણીએ પણ આકસ્મિક રીતે પણ જો આવું ક્યારેક પાપ થાય તો એને ખૂબ એને પશ્ચાતાપ થાય છે. એટલે તો ભગવાન ભગવદ ગીતામાં પણ કહે છે ને કે મારી ભક્તિ કરતો હોય અને એનાથી ક્યારેક આકસ્મિક રીતે પાપ થાય તો એને સાધુ ગણવો જોઈએ. સાધુ રેવ સમંતવ્ય, આપણે ભગવદ ગીતા ભણીએ છીએ ને, બરાબર, ત્યાં ભગવાન પણ કહે છે સાધુ ગણવું જોઈએ. કારણ કે ભગવાનના ભક્તિ આકસ્મિક રીતે ક્યારેક પાપ થાય તો તરત એને પશ્ચાતાપ થાય અને આ પશ્ચાતાપથી, બરાબર, સર્વ પાપોના ફળમાંથી એ મુક્ત થઈ જાય છે ભગવાનની કૃપાથી. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે ભગવાનની કૃપાથી અનિચ્છાએ કરેલા પાપ કર્મના બધા જ ફળ છે એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય છે. પશ્ચાતાપની અગ્નિ. તો પાપ કર્મ થાય તો પશ્ચાતાપ થવો જોઈએ, આપણને ગિલ્ટી થવી જોઈએ, બરાબર, તો બધા જ પાપ કર્મના ફળ બળીને ભસ્મ થઈ જાય. ભગવાનના ભક્તોનો સ્વભાવ કેવો છે, બરાબર. બીજા શ્લોકની અંદર કહે છે કે મહારાજ પરીક્ષિતે વિચાર કર્યો કે પરમેશ્વરની આજ્ઞાનો મેં અનાદર કર્યો છે. કઈ આજ્ઞાનો અનાદર કર્યો હતો કહો મને? ક્વેશ્ચન ફોર યુ. પરીક્ષિત મહારાજ દ્વારા ભગવાનની કઈ આજ્ઞાનો અનાદર થયો? બોલો બોલો બોલો. નથી ખબર? કોઈને નથી ખબર? હા, જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો, કઈ આજ્ઞાનો અનાદર થઈ ગયો? જી હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી શાયદ એ આવશે કે બ્રાહ્મણનું અપમાન કર્યું હતું એ આવશે, બરાબર છે, એ આવશે, બરાબર. ચાલો આગળ વધીએ. તો ભગવાનની આજ્ઞાનો અનાદર કર્યો એના કારણે નજીકના ભવિષ્યમાં મારા ઉપર કઈક આપતી આવશે. ખબર પડી ગઈ ભગવાનનું ગાઈડન્સ, જે ઉપદેશ, જે આદેશ છે એ ફોલો નથી કરી. હવે મારે એવી કામના કરવી જોઈએ કે આપતી અત્યારે જ આવે, કારણ કે આ રીતે હું કદાચ આ પાપમાંથી છૂટી જાઉં અને ફરીથી આવો અપરાધ ના કરું. આ ભક્તનો સ્વભાવ છે. અત્યારે જ શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે ભગવાનની કઈ આજ્ઞા? તો ભગવાનનો શ્લોક બોલો. તમે લોકો ભોગ લગાડો છો, બરાબર, ત્યારે કૃષ્ણ માટે કયો શ્લોક બોલો છો? પેલા તો ગુરુ મહારાજ નો, શ્રીલ પ્રભુપાદજી નો, ચૈતન્ય મહાપ્રભુ, અને હવે કૃષ્ણનો શ્લોક કયો બોલો? નમો મહાવંદનાય નમો બ્રહ્મણાય એ ચૈતન્ય નમો મહાપ્રભુ નો છે, કૃષ્ણ કૃપાલય પ્રભુ. ગૌ નમો બ્રાહ્મણ. મહાવદન્યાય. નમો બ્રહ્મણ દેવાય ગો બ્રાહ્મણ હિતાય જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. તો પ્રભુ એ તો એના પછી આવે છે ને, નમો મહાવંદનાય પછી આવે છે. પણ તો મેં તમને પૂછ્યું કૃષ્ણનો શ્લોક કયો છે? તમે નમો મહાવદન્યાય શ્લોક કોનો છે? કૃષ્ણનો છે? ચૈતન્ય મહાપ્રભુજીનો છે આ શ્લોક. કૃષ્ણનો શ્લોક છે? કોનો શ્લોક છે બોલો? કૃષ્ણ કૃપાલય પ્રભુ. નમો પ્રભુ ભૂલી ગયો. માફી નમો બ્રહ્મણ્ય રીડિંગ. દેવાય ગોબ્રાહ્મણ હિતાય ચ જગદ્દીતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. પેલા ગુરુ મહારાજ નો બોલીએ, પછી શ્રી પ્રભુપાદજી નો બોલીએ, પછી નમો મહાવદન્યાય શ્રી ચૈતન્ય મહાપ્રભુ નો, અને પછી કૃષ્ણનો, બરાબર. કૃષ્ણનો જે શ્લોક છે નમો બ્રાહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ્ય હિતાય ચ, તો આ ગો બ્રાહ્મણ્ય હિતાય ચ એ ભગવાનનો આદેશ છે. ગાય
અને બ્રાહ્મણ ના હિતકારક મારા ભક્તો હોવા જોઈએ. અને અહીંયા પરીક્ષિત મહારાજ દ્વારા શું થયું છે? બ્રાહ્મણનું અપમાન થયું છે. બરાબર. તો આ છે ભગવાનના આદેશનો અનાદર કરવો. કારણ કે કૃષ્ણ ગો બ્રાહ્મણી હિતાય છે અને મેં બ્રાહ્મણની અવજ્ઞા કરી છે. બરાબર. તો મારાથી આ ભૂલ થઈ છે તો મને આની સજા મળવી જોઈએ. ભક્તો સ્વીકારે છે સહજ. બરાબર. અને ભક્તો હંમેશા વિચારે છે કે મને અત્યારે જ મળી જવી જોઈએ. શું કામ એવું કે છે? તો કે ભાઈ એક તો મારા ફળ છે ને એ બીજા કોઈને ના મળવા જોઈએ. ભક્તો હંમેશા દયાળુ હોય છે કે ભાઈ મારી જે ગેરવર્તણૂક છે એના કારણે મારા આખું કુટુંબને અસર ના થાય. એટલે ભક્તો કે ભાઈ મને અત્યારે જ મળી જવું જોઈએ તાત્કાલિક. બરાબર. એટલે ભગવાનના જે ભક્તો છે, બરાબર, એ કુટુંબ પ્રત્યે ઇવન જે ભૌતિક લોકો હોય એના કરતા પણ ભગવાનના ભક્તો છે એ કુટુંબ પ્રત્યેનો ભાવ છે એ ભૌતિક લોકો કરતા પણ વધારે સારો હોય છે. એટલે ભક્ત બનવું બહુ જરૂરી છે. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં ઉદાહરણ આપે છે પ્રહલાદ મહારાજનું. પ્રહલાદ મહારાજ છે ભક્તિ કરી, બરાબર, અસુર કુળમાં હતા ને, બરાબર, ભક્તિ કરીને પોતાના પિતાને એને બચાવી લીધા. તો કુટુંબની અંદર એક પણ જો કોઈ ભક્ત બની જાય ને તો એ ભગવાનનો મહાન આશીર્વાદ સમજવો. બરાબર. કારણ કે ભક્તો છે ખૂબ કૃપાળુ હોય છે. ભક્તો છે ના કુટુંબ પ્રત્યે ખૂબ કૃપાળુ હોય છે. એટલે અહીંયા કહે છે પરીક્ષિત મહારાજ કે ભાઈ અત્યારે જ આપી દો, ઓન ધ સ્પોટ આપી દો. બરાબર. પ્રભુપાદ આપણને આ સમજાવે છે. તમે જો આ છે પરપટની અંદર 1.19.2 પ્રહલાદ મહારાજ વાળો. તો ભગવાનનો આશીર્વાદ છે. બરાબર. તો હવે પરીક્ષિત મહારાજ દ્વારા જે બ્રાહ્મણ સાથે જે વ્યવહાર થયો, બરાબર, એના દ્વારા હવે પરીક્ષિત મહારાજ કઈ રીતે પશ્ચાતાપ કરવા માંગે છે તમે જો એનો પશ્ચાતાપની પદ્ધતિ. 3 વસ્તુ બહુ મહત્વની છે આની અંદર. જે 3 શબ્દ છે, બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવદ ભાવના અને ગોપાલન. આ 3નો જયારે અનાદર થાય તો તમે ગમે એટલી ભૌતિક પ્રગતિ ગમે એટલી કરી લો એનો કોઈ મતલબ રહેતો નથી. કારણ કે આ બધી જ માનવ જે સભ્યતા જે છે, બરાબર, એનો અલ્ટિમેટ જે પાયો છે આ 3 ઉપર છે. બ્રાહ્મણ સંસ્કૃતિ એટલે વર્ણાશ્રમ ધર્મ. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસાશ્રમ. આ પાયો છે. બરાબર. પણ અત્યારે બ્રાહ્મણો રહ્યા નથી. એટલે પ્રભુપાદ શું કે છે આ સોસાયટીને? હેડલેસ સોસાયટી. અત્યારે સોસાયટી કેવી છે? હેડલેસ, માથા વગરની. કારણ કે બ્રાહ્મણો છે આ સમાજનું હેડ છે. અને આ સોસાયટી હવે કેવી બની ગઈ છે? હેડલેસ સોસાયટી, માથા વગરની સોસાયટી છે. એટલે બધા ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. બ્રાહ્મણ સંસ્કૃતિનું ખૂબ મહત્વ છે. બ્રાહ્મણ સંસ્કૃતિ હશે તો ભગવત ભાવના આવશે, અને ગોપાલન હશે તો બ્રાહ્મણ સંસ્કૃતિને પ્રોત્સાહન મળશે, ભગવત ભાવનાને પ્રોત્સાહન. આ મારાથી અનાદર થયો, હું પાપી છું, હું તો ઈચ્છા રાખું છું કે મારું રાજ્ય, શક્તિ, સંપત્તિ બધું બ્રાહ્મણના ક્રોધાગ્નિથી તત્કાલ બળી જવો અત્યારે જ. જો એવું નહોતું કે પરીક્ષિત મહારાજને જે આ અપરાધ કરીને આવ્યા, બરાબર, તો એને કઈ ડર હતો, અપરાધનો એને ગિલ્ટી હતી. એવું નહોતું કે મારું રાજ્ય છીનવાઈ જાય કે એને કઈ સાપ લાગશે તો સાપનો ડર નથી, તક્ષક નાગ દંશ મારી દે તો ડર એને બિલકુલ ડર નથી. કારણ કે હજી તો પરીક્ષિત મહારાજને ખબર પણ નથી પડી. હજી પરીક્ષિત મહારાજને ન્યૂઝ નથી મળ્યા કે એને શ્રાપ લાગ્યો છે. ન્યૂઝ તો હવે આગળ મળશે. એની પહેલા પરીક્ષિત મહારાજે નક્કી કરી લીધું છે કે ભાઈ આ બધું લઈ લો, આ બધું નકામું છે. મારું રાજ્ય લઈ લો, મારી સંપત્તિ લઈ લો, બધું શક્તિ લઈ લો. ભગવાનના ભક્તનો એટીટ્યુડ છે. કારણ કે સામાન્ય ભૂખ તરસથી ઉશ્કેરાઈ જવું ભગવાનના ભક્તો દ્વારા, કારણ કે કલયુગ છે એ આવી થઈ ગયો છે. તો આ જગતની અંદર જો શાંતિ જોતી હોય તો આ જે શ્લોકમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલન. બરાબર. આજે આપણે ગમે એટલી પ્રોગ્રેસ કરીએ છીએ પણ આપણે આને પ્રોત્સાહન નથી આપતા. આપણે ઉલટાના વધુમાં વધુ સ્લોટર હાઉસ ખોલી રહ્યા છીએ. આપણે ગોપાલનની વિરુદ્ધનું કામ કરી રહ્યા છે, બ્રાહ્મણ સંસ્કૃતિની વિરુદ્ધનું કામ કરી રહ્યા છે, જેથી આપણને ક્યાંય શાંતિ આ જગતની અંદર જોવા મળતી નથી. બરાબર. તો આ રીતના આપણે જોઈએ કે રાજાએ તો નક્કી કરી લીધું હતું સાપની ખબર પડ્યા પહેલા જ. એટલે એવું નહોતું કે સાપથી ડરીને ગંગા કિનારે જવાની વાત છે, નહીં. સાપનો ન્યૂઝ તો હવે મળે છે કે રાજા જયારે આમ પસ્તાવો કરી રહ્યા હતા ત્યારે નિકટમાં એનું જે મૃત્યુ થવાનું છે આના ન્યૂઝ હવે એને મળ્યા છે. બરાબર. અને ઋષિપુત્રએ જે સાપ આપ્યો, બરાબર, એના દ્વારા હવે એનું સર્પદંશથી એને મૃત્યુ થવાનું છે. ને જેવું આ રાજાને ખબર પડી કે મારું મૃત્યુ થવાનું છે તો એ આનંદથી સમાચારને વધાવી લીધા.
નહીં નહીં બરાબર છે, હું તો આ જ ઈચ્છતો હતો, બરાબર, કે મારા પાપનું મને ફળ મળવું જોઈએ. આ ભગવાનના ભક્તનું વલણ છે. તરત જ એને ખબર પડી ગઈ, બરાબર, કે નહીં, આ મારા ભગવાનની યોજના છે, મારે હવે આ વિરક્ત થવાનું છે, આ રાજપાટમાંથી મારે વિરક્તિ લેવાની છે, આ સાચું સુખ તો એમાં છે. ખબર પડી ગઈ, બરાબર. આપણને ખબર પડે કે નજીકમાં મૃત્યુ છે, તો આપણે શું કરીએ? પરીક્ષિત મહારાજ એટલા બધા સક્ષમ હતા કે ધારે તો એ બ્રાહ્મણ પાસે પાછા જાય અને એના શાપને નિષ્કાસિત કરી શકે, નકારી શકે, એટલી બધી એનામાં પરીક્ષિત મહારાજની અંદર શક્તિ હતી, બરાબર. તો એવું નહોતું કે એનામાં એ કેપેસિટી નહોતી પરીક્ષિત મહારાજની અંદર, બરાબર. તો આપણને ખબર પડે કે ભાઈ આપણું મૃત્યુ નજીક છે, આપણે શું કરીએ? શરીર ટકાવવા માટે દોડાદોડી કરી મૂકીએ, બરાબર. અહીંયા પરીક્ષિત મહારાજને ખબર પડી તો તરત વિરક્તિ તરફ આગળ વધી ગયા અને ભક્તિ કરવામાં આગળ વધી ગયા, બરાબર. કારણ કે જેટલી ભૌતિક આસક્તિ વધારે એટલું ભગવાન તરફ જવામાં એ બાધારૂપ બનવાનું છે. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં સમજાવે છે. સેમ વસ્તુ કુંતી મહારાણીના ઉપદેશોમાં આપણે ભણી ગયા છીએ. જેટલી ભૌતિક આસક્તિ વધારે એટલું, બરાબર, ભગવાન તરફ જવામાં મુશ્કેલી પડશે, બરાબર. એટલે આ જે સમાચાર જે મોકલ્યા સમીક ઋષિએ, બરાબર, કારણ કે સમીક ઋષિને ખૂબ અફસોસ થયો એકચ્યુઅલી એના જે પુત્ર દ્વારા આ જે થયું ને ના, બરાબર, તો એને શૃંગી દ્વારા તો ખૂબ એને અફસોસ થયો. હવે આપણે એમ પ્રશ્ન થાય કે આવું ભૂલ થઈ તો પરીક્ષિત મહારાજ ક્ષમાયાચના કરવા કેમ નહીં ગયા હોય ત્યાં, બરાબર. તો ઓલરેડી જે લેટર ને જે ન્યૂઝ મળ્યા ને, એ ન્યૂઝની અંદર જ એ પરીક્ષિત મહારાજને જે ન્યૂઝ મળ્યા ને, એ ક્ષમાયાચના અને જે ઋષિનો જે ભાવ હતો ને, એટલો બધો ભાવ ક્ષમાયાચના વાળો હતો ને કે પરીક્ષિત મહારાજને એમ થયું કે હવે હું ત્યાં જઈશ, બરાબર, અને ઋષિને એ સમક્ષ ઉભો રહીશ તો ઋષિ કહેવાય શરમાઈ જશે અને ખૂબ અફસોસ વ્યક્ત કરશે કે ભાઈ મારા પુત્ર દ્વારા આવું થયું, ભૂલ થઈ ગઈ, દંડવત પ્રણામ કરશે. અને પરીક્ષિત મહારાજ એવું ઈચ્છતા નહોતા કે બ્રાહ્મણ છે એને પોતાને ક્ષમાયાચના કરે. તો પરીક્ષિત મહારાજ ફરીથી ત્યાં ગયા નહીં, બરાબર. અને તરત જ પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા. આપણી પાસે છે? આપણી પાસે નક્કી છે આપણું? પરીક્ષિત મહારાજ પાસે તો 7 દિવસ હતા, બરાબર. તરત જ જતા રહ્યા, બરાબર, ભગવત ધામની આગળ વધવા માટે. કેવી રીતના જવાય? તરત જ ગંગા નદીના કિનારે ગયા, બરાબર. આત્મદર્શનની અન્ય સર્વ પદ્ધતિઓનો ત્યાગ કરવાનો શ્લોક બહુ જ મહત્વનો છે, બરાબર. કૃષ્ણ, બરાબર, ભગવાન કૃષ્ણ અંગ્રી સેવામાં, બરાબર, ભગવાન કૃષ્ણની સેવામાં કઈ રીતના લાગવું, બસ આજ. અન્ય સર્વ પદ્ધતિઓનો ત્યાગ કરીને એક ધ્યાન થવા માટે ગંગા નદીના કિનારે બેસી ગયા. આસન જમાવીને બધી પદ્ધતિઓનો ત્યાગ કર્યો. પરીક્ષિત મહારાજ શું નહોતા કરી શકતા? પરીક્ષિત મહારાજ વેદોના પ્રકંડ જ્ઞાતા હતા, વેદો વાંચી શકતા હતા ને, જ્ઞાન યોગ તરફ આગળ વધી શકતા હતા ને. પરીક્ષિત મહારાજ છે, રાજા હતા, સારા સારા બ્રાહ્મણોને બોલાવીને કર્મકાંડ કરાવી શકતા હતા ને, યજ્ઞો કરાવી શકતા હતા, બરાબર. પરીક્ષિત મહારાજ છે એ તપશ્ચર્યા કરવા માટે હિમાલયમાં જઈ શકતા હતા, બરાબર. તો વેદો વાંચી શકતા હતા, અષ્ટાંગ યોગ કરી શકતા હતા, જ્ઞાન યોગ તરફ આગળ વધી શકે, ધ્યાન યોગ તરફ આગળ વધી શકે, અઠયોગ તરફ આગળ વધી શકે, કર્મકાંડ તરફ આગળ વધી શકે, અને ખૂબ શક્તિ સંપન્ન હતા, વૈભવશાળી જીવન હતું, તો ખૂબ દાન પણ કરી શકતા હતા, સત્કર્મ પણ કરી શકતા હતા. પણ એને શું કર્યું? કૃષ્ણ ભક્તિ. આ આપણને ખબર પડે કે આપણે શું કરવાનું છે, બરાબર. દાન કરવું છે, સત્કર્મ કરવું છે, વેદો વાંચવા છે, યજ્ઞ કરવા છે, તપ કરવા છે, કર્મકાંડ કરવા છે, શું કરવું છે, બરાબર. આવા જે મહાન આત્માઓ જે છે એના જીવનમાંથી આપણે શીખવાનું છે કે આપણે આપણો સમયને ક્યાં ઇન્વેસ્ટ કરવો જોઈએ. ભગવાનના ભક્તનું ગંતવ્ય શું હોય? શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં સરસ સમજાવે છે કે ભાઈ ઇવન કદાચ બ્રહ્માજીનું બ્રહ્મલોક પણ મળી જાય ને તો પણ ભગવાનનો ભક્ત એની કોઈ કામના નથી કરતો, બરાબર. કારણ કે ભગવાનના ભક્તને વસવા માટે આ જગતની અંદર, આ ભૌતિક જગતમાં એક પણ લોક નથી. બ્રહ્માજીનું લોક પણ નહીં, જનલોક પણ નહીં, તપોલોક પણ નહીં, મહરલોક પણ નહીં, બરાબર. આ અને ખબર હતી. વૈજ્ઞાનિકો ભલે ચંદ્ર માટે જવા માટે મથતા હોય, પ્રભુપાદજી લખે તાત્પર્યમાં, પણ ભગવાનનો ભક્ત ચંદ્ર, સૂર્ય, ઉપરના ગ્રહો માટે પણ નહીં. એ તો વિજ્ઞાનીઓની બુદ્ધિ કામ નથી કરતી, સમજી ના શકે. આપણે એ લેવલે વિચાર કરી રહ્યા છીએ, બરાબર. તરત જ વિરક્ત થઈ અને પરીક્ષિત મહારાજ જતા રહ્યા. અને આ નદી કઈ નદીની વાત છે? ગંગા નદી. શું કામ ગંગા નદીએ ગયા છે? તો કે પરમેશ્વરના ચરણ કમળની રજ
તુલસી, કારણ કે વામન દેવના ચરણકમળમાંથી આપણને ખબર છે પ્રગટ થઈ છે, અત્યંત પવિત્ર જળનું એ વહન કરી રહી છે. તેથી જળ આંતર બાહ્ય ત્રણેય લોકને પાવન કરે છે, એટલે ત્યાં ગયા છે. ગંગા નદી ના કાંઠે ભક્તિ કરવાથી ભગવાનમાં જલ્દી મન લાગે છે. બરાબર. તાત્પર્યની અંદર જીવ ગોસ્વામીનો મત લખે છે. જીવ ગોસ્વામી એમ કે છે ગંગા નદી નહીં, એકચ્યુઅલી યમુના નદીએ ગયા હતા, કારણ કે એકચ્યુઅલી હસ્તિનાપુર થી યમુના નદી નજીક થતી હતી. અને પવિત્રતાની વાત કરો તો યમુના નદી જે છે ગંગા નદી કરતા વધારે પવિત્ર છે. શાસ્ત્રના રેફરન્સ સાથે પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે ગંગા નદી છે એ 100 વાર પવિત્ર થાય ત્યારે એ યમુના બને છે. ગંગા નદી 100 વાર પવિત્ર થાય ત્યારે એ યમુના બને છે. બરાબર. તો પરીક્ષિત મહારાજ છે, કારણ કે હસ્તિનાપુર એટલે દિલ્હી અને વૃંદાવન વચ્ચે તમે જો યમુના નદી વહે છે. એટલે જીવ ગોસ્વામી નો જે મત જે છે, બરાબર, એ મત ભૌગોલિક દ્રષ્ટિએ પણ વધારે આની સાથે સુગમ હોય એવું લાગે છે. તાત્પર્યમાં લખે છે પાંડવોના સુયોગ્ય વંશજ એવા પરીક્ષિત રાજાએ છેવટનો નિર્ણય લીધો. આમરણ ઉપવાસ ઉપર એ બેસી ગયા અને મુક્તિ આપવા માટે એકમાત્ર શક્તિમાન એવા ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં સમર્પિત થઈ ગયા. બીજું કોઈ વસ્તુ નહીં. ભગવાન કૃષ્ણ મુકુંદ અંઘ્રીમ, ભગવાન શ્રી કૃષ્ણનું ચરણ કમળનું સ્થાન એને લીધું છે. ખબર છે મુક્તિ દદાતી ઇતિ મુકુંદ, મુક્તિ કોણ આપી શકે? મુકુંદ. બીજું કોઈ મુક્તિ આપી શકશે નહીં. એટલે પરીક્ષિત મહારાજે, બરાબર, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનું ચરણ કમળ લીધું અને મૌન વ્રત ધારણ કર્યું, મુનિ વ્રત ધારણ કર્યું. બરાબર. તો ગંગા નદીનું જે પાણી જે છે 100 વાર પાવન બને ત્યારે એ યમુના બને છે. જેવી રીતના શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે વિષ્ણુના 1 સહસ્ત્ર નામ રામના 1 નામ બરાબર થાય છે. રામના 3 નામ એટલે કૃષ્ણનું 1 નામ થાય છે. તમે એકવાર કૃષ્ણનું નામ બોલો તો એમાં 3 રામના નામ આવી જાય છે. બરાબર. અને 1 રામના નામ બરાબર 1000 વિષ્ણુના નામ છે. બરાબર. તો આ સાથે પહેલો વિભાગ પૂર્ણ કરીને પરીક્ષિત મહારાજ બીજા બધા સંતોના શરણે જાય. 8 થી લઈને 24 શ્લોકમાં અલગ અલગ સંતોના નામ આવશે. બરાબર. તો બીજા હવે બધાને ખબર પડી ગઈ ને, પરીક્ષિત મહારાજ એટલે કોઈ સામાન્ય હસ્તી તો હતી નહીં. બરાબર. મહાન રાજા હતા, ભગવત ભક્ત હતા, અને જેવી બધાને ખબર પડી કે ભાઈ આ તો વિરક્ત થઈ ગયા. બરાબર. અને હવે તો 7 દિવસનો સમય, મતલબ કોઈક એવી ઇવેન્ટ બનવા જઈ રહી છે, બરાબર, કે જેના સાક્ષી આપણે બનવું જ જોઈએ. તો બધા જ મહાનુભાવો, મુનિઓ, બધા કે તીર્થોને પણ પાવન કરે. આ ઋષિ મુનિઓ ત્યાં બધા આવ્યા હતા. કેવા ઋષિ મુનિઓ હતા? પોતાના પાપ ધોવા માટે ગંગા નદીના કિનારે આવ્યા હતા. આપણે બધા હરિદ્વાર જાય છે, ડૂબકી મારી જય હર હર ગંગે. શું કામ? પાપ બળી જાય. પછી પાછા પગથિયા ચડીને બહાર નીકળી એટલે હતા ઈ નહીં પાછા. આપણે એટલા માટે જ જાય. ઋષિ મુનિઓ સંતો શું કામ જાય? શાસ્ત્ર ત્યાં સુધી કહે છે કે આ તો હાલતા ચાલતા તીર્થો છે. આપણા જેવા બધા પાપી જે ગંગા નદીમાં સ્નાન કરીને જે પાપ ધોવાય ને ગંગા નદીમાં જે પાપ જે જાય, એ ગંગા નદી પવિત્ર કેવી રીતના થાય? તો કે આવા સંતો જાય અને આવા સંતો ત્યાં સ્નાન કરે ને તો એ ગંગા નદીને પવિત્ર કરે છે. તો આ ઋષિ મુનિઓ હાલતા ચાલતા તીર્થ સ્થાન છે, તીર્થ યાત્રાળુ છે. બરાબર. તો એ આપણી જેમ સ્નાન કરવા માટે નહોતા આવ્યા, પણ એને ખબર પડી ગઈ હતી કે સુખદેવ ગોસ્વામી છે શ્રીમદ ભાગવતમનું આખ્યાન કરવાના છે. આની આગમવાણી અગાઉથી એને દર્શન થયું હતું. તો બધા આવ્યા. કયા કયા ઋષિ? 9 થી 10 શ્લોકની અંદર જો નામ છે: અત્રિ, ચ્યવન, શરદા, નરિષ્નેમી, ભૃગુ, અંગીરા. આ ભૃગુ ઋષિ, વિચાર કરો, ભગવાનના છાતીમાં જે પાટો મારીને કોણ ભગવાન છે સિદ્ધ કરવા માટે ગયા હતા. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. એક એક ઋષિ વિશે શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે. સ્વયં વશિષ્ઠ ઋષિ, સ્વયં વિશ્વામિત્ર. અરે ભગવાન પરશુરામ બેઠા છે. વિચાર કરો કે કઈ ઇવેન્ટ ત્યાં આખી ઘટના થવા જઈ રહી છે. સાક્ષાત ભગવાન પરશુરામ આવીને બેઠા છે. સાક્ષાત પ્રભુ રામચંદ્રજીના ગુરુ મહારાજ વશિષ્ઠજી, વિશ્વામિત્રજી ત્યાં બેઠા છે. બરાબર. ભારદ્વાજ ઋષિ, ગૌતમ ઋષિ, આ બધા આવીને ત્યાં બેઠા છે. નારદજી સ્વયં અને વેદવ્યાસજી પોતે આવીને બેઠા છે. બરાબર. તો આ એક ઇવેન્ટ, એવી ઇવેન્ટ ઘટિત થવા જઈ રહી છે. શ્રી પ્રભુપાદજી એક એક ઋષિના નામ સાથે એનું ઇન્ટ્રોડક્શન સરસ આપે છે. તમે લોકો જરૂરથી વાંચજો. બરાબર. તો બીજા કેટલાય બધા ઋષિઓ, દેવર્ષિઓ, રાજર્ષિઓ. મારો અવાજ આવે છે તમને બધાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ આવે છે Yes, બધું બરાબર છે ને? હરે કૃષ્ણ. થેન્ક યુ. મને આ નેટવર્ક ગયું હોય એવું લાગ્યું એટલે. ઓકે. તો બીજા અનેક દેવર્ષિઓ, રાજર્ષિઓ, અરુણ આદિ રાજાઓનો વિશિષ્ટ રાજર્ષિ વર્ગ, બરાબર, આ બધા ત્યાં આવી ગયા છે.
અને સૌ રાજાને મળવા માટે એકઠા થયા છે. રાજાએ સૌનું ઉચિત સન્માન કર્યું, દંડવત પ્રણામ કર્યા છે. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં સરસ લખે છે, જો જ્યારે પણ સંતો મળે, આપણાથી મોટા વૈષ્ણવ મળે, બરાબર, તરત જ વાંછા કલ્પતરુ કરવામાં બિલકુલ શરમાવું ના જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ લોકેશન કરવું જોઈએ. એક સરસ પ્રસંગ મને યાદ આવે છે. શ્રી પ્રભુપાદજી એક વખત ભારતમાં આવ્યા અને ખૂબ વરસાદ પડી રહ્યો હતો, બરાબર, અને કાદવ કીચડ હતું, ને પ્રભુપાદ કારમાંથી આવ્યા અને એના શિષ્ય, બરાબર, એમને વેલકમ કરવા માટે આવ્યા હતા. અને પ્રભુપાદ જેવા કારમાંથી નીકળ્યા, બધા શિષ્ય કાદવમાં દંડવત પ્રણામ કરે છે. કાદવમાં, બધાનું મોઢું કાદવ વાળું છે, બધા કપડા કાદવ વાળા છે, બરાબર. અને પ્રભુપાદ આ જોઈને ગદગદ થઈ ગયા હતા, બરાબર. તો વૈષ્ણવ જ્યાં પણ મળે, આપણાથી સિનિયર ડિવોટી આપણને જ્યાં પણ મળે, દંડવત પ્રણામ. અને આ એવી પદ્ધતિ છે કે શ્રેષ્ઠ કક્ષાનો ગુનેગાર હોય ને તો પણ આ પ્રક્રિયાથી એને સમાધાન પ્રાપ્ત થઈ જાય છે. તો આપણે તો કેટલા મોટા ગુનેગાર છીએ, ટ્રાય કરો ને, બરાબર ને. વૈષ્ણવના આશીર્વાદ મળશે તો જરૂરથી ભગવત ધામ પ્રાપ્ત થશે. શ્રી પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, દંડવત પ્રણામનું મહત્વ શું છે. દંડવત પ્રણામ કર્યા, બધા ઋષિ મુનિઓ અન્ય સૌ સુખપૂર્વક બેઠા, એમની સમક્ષ નમ્રતાથી બે હાથ જોડીને ઉભા રહી રાજાએ પોતાનું આમરણ ઉપવાસનો નિર્ણય એમને જણાવ્યું. વિદ્વાનની સલાહ લીધી. એવું નહોતું કે રાજાએ કહી દીધું કે નહીં હું આમ કરવાનું છું, નહીં, એને કીધું કે આ હું કરું છું, ઇઝ ઇટ બરાબર છે કે નહીં. એ દિવસે પણ, બરાબર, નહીતર વિદ્વાન હતા, પોતે સમર્થ હતા, સંપૂર્ણ હતા, છતાં પણ એ સમયમાં પૃથ્વી ઉપર એવા રાજાઓ હતા, બે જવાબદાર નહોતા, અત્યાર જેવા નહોતા. પ્રભુપાદ લખે છે તાત્પર્યમાં, અત્યાર જેવા રાજા નહીં. એ સમય એવા રાજા હતા કે વિદ્વાનોની સલાહ લેતા, ઋષિ મુનિઓની સલાહ લેતા, અને એ બિલકુલ શાસ્ત્ર વિરુદ્ધ જઈને આચરણ કરતા નહીં, બરાબર. અહીંયાથી પ્રભુપાદજી સમજાવે છે, દંડવત, શ્રેષ્ઠ કક્ષાનો ગુનેગાર હોય ને તો પણ આ પ્રક્રિયાથી એને સમાધાન પ્રાપ્ત થાય છે. આપણે પણ શીખવું જોઈએ. જયારે પણ સંતો મળે, સાધુ મળે, વૈષ્ણવ મળે, દંડવત, માતાજીઓ પાંચાંગ અને પ્રભુજીએ દંડવત પ્રણામ, વાંછા કલ્પતરુ તરત કરવું જોઈએ. સદભાગી રાજાએ કહ્યું, ખરેખર અમે સર્વ રાજાઓમાં સૌથી વધુ ધન્ય છીએ, કારણ કે તમારા જેવા મહાન આત્માઓ અનુગ્રહ પ્રાપ્ત કરવાની એમને તાલીમ મળી છે. આભાર વ્યક્ત કરે છે. રાજો ઉવાચ, રાજા બોલી રહ્યા છે. અહીંયા બધા ઋષિ મુનિઓનું વેલકમ કરી રહ્યા છે, એનો મહિમા મંડન કરી રહ્યા છે કે ભાઈ અમે ખૂબ, કારણ કે તમારા જેવા રાજર્ષિઓ, બરાબર, તમે બધા કેટલા મોટા રાજર્ષિઓ છો કે રાજપદને તમે અસ્વીકાર્ય કરો, દૂરના સ્થળે ફેંકી દેવા માટે તમે એને યોગ્ય કચરા સમાન ગણો છો. અમે જે રાજપદ ઉપર બેઠા છે, જે સત્તા ઉપર બેઠા છે, તમે તો એને મળમૂત્રની જેમ જેમ ફેંકી દઈએ, કોઈ આસક્તિ ના હોય, જેમ મળમૂત્રને આપણે ફ્લશ કરી દે, કોઈ આસક્તિ ના હોય, તમને આવા રાજપદમાં બિલકુલ આસક્તિ નથી. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, બરાબર, તમે આવા ઋષિ મુનિઓ છો. ત્યારે સુખદેવજી આવ્યા છે પરીક્ષિત મહારાજ પાસે. બાકી જનરલી સંતો છે એ રાજાને મળવા જતા નથી. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં એની લીલા છે, અને શ્રી પ્રભુપાદજી અહીં તાત્પર્યમાં પણ આપણને સમજાવે છે કે મહાપ્રભુ ગયા હતા અને રાજાને મળવું હતું, બરાબર, પુરીના રાજાને. નહીં, ન મળ્યા, બરાબર, કારણ કે હું રાજાને નથી મળતો. કારણ કે જે ભૌતિકતાથી ભગવાનની જે બાહ્ય શક્તિનું જે સૌંદર્યથી જે કોઈ અંજાઈ જાય ને, બરાબર, તો ભગવાનના ભક્તો એનો સંગ કરતા નથી, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દુનિયાવી અને આધ્યાત્મિક બંને જગતોના નિયંતા કૃપા કરીને મને બ્રાહ્મણના શાપ રૂપે પકડી પાડ્યો છે. કૃપા કરી છે. આપણા જીવનમાં થોડુંક દુઃખ આવે ને તો આપણે ભગવાનને ભૂલી જઈએ. અને અહીંયા પરીક્ષિત મહારાજ એમ કે મારા ઉપર કૃપા કરી છે, 7 દિવસમાં મને તક્ષક નાગ દંશ આપશે. કૃપા કરી છે કારણ કે ભગવાને મને હવે પકડી લીધો છે. હું આમાં ભૌતિકતામાં હું લેપાઈ ગયો હતો. આ ભક્તનો એટીટ્યુડ છે. દુનિયાવી કુટુંબ જીવનનું આકર્ષણ એટલું બધું પ્રબળ છે ને, બરાબર, કે ઇવન પરીક્ષિત મહારાજને પણ ભગવાનની યોજના વડે બહાર ખેંચવા પડ્યા કે હવે ભાઈ મૂક બધું અને તારે આવવાનું છે. તો આ ભગવાનની યોજના છે. એક ઋષિ પુત્રનો શાપ લાગો, બરાબર, યોજના છે ને કૃપા છે, બરાબર. અહીંયા એ કહે છે, અને એ બ્રાહ્મણો મને સંપૂર્ણ શરણે આવેલો ગણીને મારો સ્વીકાર કરો, બરાબર. જેવી રીતના આવી જ રીતના ગંગા માતા મારો સ્વીકાર કરો, બધાને પ્રાર્થના કરે છે, બરાબર. અને તક્ષક નાગ કે ઋષિપુત્રે પેદા કરી જે કઈ જાદુઈ વસ્તુ હોય તેમને તક્ષણ દંશ દે, બરાબર, કોઈ મને વાંધો નથી. તમે બધા ભગવાન વિષ્ણુની ગાથાનું ગાન કરો, આપણે બધા કીર્તન કરીએ, કાંઈ વાંધો નહીં. મૃત્યુ આવે તો ભગવાનના ભક્તને મૃત્યુનો કોઈ ડર હોતો નથી. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, બરાબર, કોઈ ડર નથી, બરાબર. આ બધા આપણે આ જયારે વાંચીએ તો આપણને પણ ધીમે ધીમે બરાબર કન્વિક્શન આવે. પુનઃ આપ સૌ બ્રાહ્મણોને હું પ્રણામ કરું છું, પ્રાર્થના કરું છું કે મારે આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેવો પડે ને
તો હું અનંત ભગવાન કૃષ્ણમાં, તેમના ભક્તોના સંગમાં, સર્વ જીવોની મૈત્રીમાં હું પૂર્ણ અનુરાગ કેળવી શકું એવા આશીર્વાદ આપો. કદાચ મારે પાછો અહીંયા જન્મ લેવો પડે, કદાચ મને ગોલોક ના મળે તો ક્યાં જન્મ લેવાનો છે? બરાબર, એ પણ કહે છે ભક્તના સંગનું મહત્વ. કારણ કે ભક્ત હંમેશા ભક્તોનો સંગ ઈચ્છે. જેમ શીલ પ્રભુપાદજી લખે છે કે એક જ માળાના જે પંખી બધા પરસ્પર ભેગા મળે, એમ આપણે બધા એક જ માળાના પંખી છીએ, ઇસ્કોન મેંગલુરુ વાળા. તો આપણને આપણો સંગ ગમે. ક્યારે યાત્રા થાય છે, ચાલો જવું છે, ક્યારે યાત્રા થાય છે, ચાલો જવું છે. કેટલી મજા આવી હતી આપણને. તો આપણે બીજાથી ઈર્ષા નથી કરતા, પણ આપણને આપણો સંગ ગમે છે. બરાબર, એમ અહીંયા બરાબર પરીક્ષિત મહારાજ કહે છે કદાચ બીજો જન્મ આવે ને તો કોઈ વાંધો નથી, પણ ભક્તના ઘરે જન્મ આવે એવી કઈક વ્યવસ્થા કરો. પૂર્ણ આત્મ સંયમ મહારાજ પરીક્ષિત ગંગાના દક્ષિણ કિનારે મૂકેલા પૂર્વ અભિમુખ મૂળ વાળા કુશાસન ઉપર બેસી ગયા અને એના પુત્રને રાજ્યભાર બધો, જન્મેજય મહારાજને બધો રાજ્યભાર આપી દીધો. આ મહારાજ પરીક્ષિત આમરણ અનશન ઉપર બેસી ગયા. નો ડિસ્ટર્બન્સ, આમરણ અનશન. બધાને પેલા કહી દીધું, જો ભાઈ કોઈ વચ્ચે પાણી લઈને ન આવતા, કે મારે થોડુંક પાણી, મારા થોડાક કેળા ખાઈ લ્યો, તમે 2 દિવસથી કઈ જમ્યા નથી, થોડુંક લીંબુ શરબત મહારાજ. નહીં, નો ડિસ્ટર્બન્સ. હું ભાગવતમ વાંચવા સાંભળવા બેસું છું, 7 દિવસ 7 રાત્રિ કોઈ ડિસ્ટર્બન્સ મારે જોઈને, કોઈ વચ્ચે આવતા નહીં. મને પાણી ને શરબત ને લીંબુ સોડા ને શરબત ને કાંઈ નહીં. આમ રણ, બરાબર. હવે મૃત્યુ પર્યંત કોઈ પણ વસ્તુ મુખમાં નાખીશ ને. આમ રણ અનશન ઉપર બેઠા અને સર્વે દેવતાઓએ રાજાના પગલાની પ્રશંસા કરી. એ સમયે આંતરગ્રહ, ઇન્ટરનેશનલ ની વાત નથી અહીંયા, ઇન્ટર, બરાબર, બીજા ગ્રહો માંથી પણ આવન જાવન એ સમય સુધી ચાલુ હતું. શીલ પ્રભુપાદજી લખે છે કે ત્યાં સુધી દેવતાઓ અહીંયા પૃથ્વી ઉપર આવતા. બરાબર, કારણ કે દેવતાઓ ભગવાનના ભક્ત હતા. જયારે ભગવાનનો ભક્ત કોઈ આવો નિર્ણય લે તો તરત દેવતાઓ પ્રસન્ન કરતા, આનંદમાં આવી જતા અને પુષ્પ વૃષ્ટિ કરતા, ઢોલ વગાડતા. આ આંતરગ્રહ વ્યવહાર એ સમયે હતો. શીલ પ્રભુપાદજી લખે છે ધીમે ધીમે કળિયુગમાં જેમ જેમ પાપનું પ્રાધાન્ય વધતું ગયું, એમ આંતરગ્રહ વ્યવહાર અત્યારે બંધ થયો. આજે આપણને દેવતાઓના દર્શન આ પૃથ્વી ઉપર નથી થતા. બરાબર, પણ ભગવાનના ભક્તોને આજે પણ થાય છે. તો એકઠા થયેલા સૌ જે ઋષિઓ મહર્ષિઓ હતા, મહારાજ પરીક્ષિતનો આ નિર્ણયથી પ્રશંસા કરી, ઘણું સાધુ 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 આમ કહીને અનુમોદન કર્યું. સ્વાભાવિક રીતે, કારણ કે ઋષિ મુનિઓને ખબર હતી કે શું ઇવેન્ટ બનવા જઈ રહી છે, કારણ કે કલ્યાણ ઈચ્છતા હતા પરીક્ષિત મહારાજનું. બરાબર, એટલે તરત જ એને સાધુ સાધુ કહ્યું. અને ઋષિ મુનિઓ કહ્યું, શ્રી કૃષ્ણને અનુસરનારા પાંડુ વંશના હે રાજર્ષિ વર્ય, પરમેશ્વરના નિત્ય સંગને પામવા માટે અનેક રાજાઓના રાજ કિરીટથી શોભતી રાજગાદીઓનો તમે ત્યાગ કર્યો છે. અનેક રાજાઓ પહેલા પણ કર્યો છે અને તમે પણ આ કર્યું છે, અને આ બરાબર કર્યું છે. ભગવાનને પામવા માટે પહેલા કેટલાય બધા રાજા રજવાડોએ રાજ સત્તા છે છોડી છે. તો રાજ સત્તા એ પરમ સિદ્ધિ નથી. અત્યારના લોકોને ધારાસભ્ય 5 વર્ષ બની જાય તો એમ થાય કે હવે બસ મરું ત્યાં સુધી હું ધારાસભ્ય જ રહેવો જોઈએ. જીતવા માટે સામ દામ દંડ ભેદ બધું કરી લે. મરે ત્યાં સુધી સત્તાનો નશો છૂટતો નથી. શીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે. તો રાજ સત્તા એ પરમ સિદ્ધિ નથી. પરમ સિદ્ધિ એટલે પરમેશ્વરના પરમ ધામમાં ફરીથી પ્રવેશ કરવો, એ આપણી પરમ સિદ્ધિ છે. બરાબર, એટલે તો પ્રહલાદ મહારાજની પ્રાર્થના વિશે પણ લખે છે. પ્રહલાદ મહારાજ કહે છે કે પ્રભુ, મને તમારા ભયાનક ને બિહામણું જે નરસિંહ રૂપથી મને ડર નથી. મને તો ડર એ છે કે આ ભૌતિક જીવનની પદ્ધતિથી હું ગભરાઉં છું. આપણને બીક નથી લાગતી. જો પ્રહલાદ મહારાજને બીક લાગતી હતી, તમને મને ક્યાં બીક લાગે? બીક લાગે છે ભૌતિક જીવનની પદ્ધતિથી. આપણે સવારથી લઈને રાત સુધી પૈસા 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 પાછળ દોડીએ છીએ. પ્રહલાદ મહારાજને ડર લાગતો હતો. બરાબર, પ્રહલાદ મહારાજ કે હું તમારા આ બિહામણા, જેનાથી બ્રહ્માજી ડરતા હતા, થરથર કાપતા હતા, પ્રહલાદ મહારાજ નહોતા ડરતા. મને કોઈ ડર નથી. મને તો ડર છે આ ભૌતિક જીવનની પદ્ધતિથી ડર છે. આપણને આનો બિલકુલ ડર નથી. બરાબર, તો જ્યાં સુધી ભગવાનના આવા મહાન ભક્તો પરીક્ષિત મહારાજ પરીક્ષિતે સર્વ દુનિયાવી દૂષણો, સર્વ પ્રકારના શોકથી સંપૂર્ણ મુક્ત એવા પરમધામમાં પાછા નહીં જાય ત્યાં સુધી અમે પ્રતીક્ષા કરશું. બધા ઋષિમુનિઓ શું કીધું? અમે અહીંયા નહીં રહેવાના છીએ. અમને ખબર છે કે તમે ક્યાં જવાનો છે. હવે ઇવેન્ટ જે ઘટિત થવાની છે અને અમે એના સાક્ષી બનવાના છીએ. બરાબર, ગોલોક ક્યાં એવું છે, ભગવાનનું ધામ કેવું છે. બરાબર, આ બહુ મહત્વની વસ્તુ છે. શીલ પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે તિરોભાવ દિવસ એટલે શું? એકચ્યુઅલી આ ખુશીનો દિવસ છે. અને ઋષિમુનિઓ શું કામ પ્રતીક્ષા કરતા હતા? કારણ કે એક દુઃખ પણ હતું. જો આપણે પણ શીલ પ્રભુપાદજી આચાર્યના બધાના તિરોભાવ દિવસ હોય તો આપણા માટે ખુશીનો ઇવેન્ટ છે. પણ એક દુઃખ આપણને એ પણ થાય કે હવે આપણને એના દર્શન થશે નહીં, કારણ કે હવે એ ભગવત ધામ જશે, ફરીથી અહીં નહીં આવે. તો આ એક દુઃખ પણ છે. તિરોભાવ દિવસ કોને કહેવાય એના વિશે શીલ પ્રભુપાદજી તાત્પર્યમાં સમજાવે છે. ઋષિઓએ જે કહ્યું
શ્રવણ મધુર અર્થસભર અને સંપૂર્ણ સાચી બાબત તરીકે યોગ્ય રીતે રજૂ થયેલું હતું. એટલે એમની વાત સાંભળી ને પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ ચરિત્રનું શ્રવણ કરવાની ઈચ્છા ધરાવતા પરીક્ષિત મહારાજે બધાને અભિનંદન આપ્યા. રાજાએ કહ્યું, એ મહર્ષિઓ, તમે બહુ કૃપાળુ છો. તમે બ્રહ્માંડના અલગ અલગ ભાગોમાંથી આવ્યા છો. તમે તો સાક્ષાત પરમ જ્ઞાન સ્વરૂપ છો. કારણ કે ઉપરના લોકમાંથી આવ્યા હતા ને, સત્યલોકમાંથી પણ આવ્યા હતા, જનલોકમાંથી, તપોલોકમાંથી, મહરલોકમાંથી આવીને બેઠા હતા. બરાબર. તો એ તો સંપૂર્ણ કહેવાય કે વેદાંતિઓ, મતલબ વેદનું સંપૂર્ણ જ્ઞાન લઈને બેઠા હતા. એ સાક્ષાત જ્ઞાન સ્વરૂપ, સાક્ષાત વેદ સ્વરૂપ હતા આ બધા ઋષિ મુનિઓ. બરાબર. કે જે ત્રણેય લોકની ઉપર સત્યલોકમાં વસે, તમે તો ત્યાંથી છેક પણ આવ્યા છો. પરિણામે આપ સૌ સ્વાભાવિક રીતે જ બીજાઓનું કલ્યાણ કરવા વાળા છો. અને આ સિવાય જીવનમાં કે પરજીવનમાં આપને કોઈ સ્વાર્થ નથી. બધા ઋષિમુનિઓ આવ્યા હતા, શું કામ આવ્યા હતા? કોઈ સ્વાર્થ નથી એમ. બરાબર. એ વેદ સ્વરૂપ છે, સાક્ષાત વેદ સ્વરૂપ છે. અને એક ભક્તનું જે તિરોભાવ જે દિવસ છે, બસ એ જોવા માટે આવ્યા હતા. ભગવાનના ભક્તો વૃંદાવન જાય છે, શ્રીલ પ્રભુપાદજીનો તિરોભાવ દિવસ આખા વિશ્વમાંથી વૃંદાવન આખું ફૂલ થઈ જાય છે. બરાબર. કારણ કે આચાર્યનો જે તિરોભાવ દિવસ છે, એક મહોત્સવ છે. તો બસ આ જ મહોત્સવમાં હાજરી આપવા માટે આ બધા ઋષિમુનિઓ એકત્રિત થયા હતા. હે શ્રદ્ધેય બ્રાહ્મણો, હવે મારું તાત્કાલિક કર્તવ્ય શું છે મને કહો. હવે પ્રશ્ન પૂછવાની શરૂઆત કરી છે રાજાએ. બરાબર. અને પ્રશ્ન પૂછ્યા છે કે ભાઈ તાત્કાલિક 2 પ્રશ્ન છે આની અંદર. કે ભાઈ એક તો તાત્કાલિક શું છે, પ્રથમ પ્રશ્ન છે કે સર્વ સંજોગોમાં જે મૃત્યુ થાય એક એની વાત કરો. બરાબર. અને બીજું જે મૃત્યુની સન્મુખ ઉભેલા છે આનું કર્તવ્ય. 2 પ્રશ્ન છે આની અંદર. એક પ્રશ્ન એવો છે કે સર્વ સંજોગોમાં દરેક માણસનું કર્તવ્ય શું છે. બરાબર. અને બીજો પ્રશ્ન છે કે જે મરણ, જે કહેવાય મરણ પથારી, મરણની નજીક આવી ગયા છે, આનું વિશેષ કર્તવ્ય શું. 2 પ્રશ્ન છે. અને જે બીજો પ્રશ્ન છે ને કે મૃત્યુની નજીક આવેલા વ્યક્તિનું કર્તવ્ય શું, બસ એ બીજા અધ્યાયથી લઈને 12મા સ્કંદ સુધી આ પ્રશ્ન ઉપર આગળ ચર્ચાઓ હાલે છે અલગ અલગ ઋષિ મુનિઓ દ્વારા. બરાબર. તો અહીંયા એટલા માટે પૂછે છે શુદ્ધમ ચ, શુદ્ધ કર્તવ્ય તો, કારણ કે આત્મસિદ્ધિ માટેના ઘણા બીજા રસ્તાઓ પણ છે, પણ એ નહીં. સૌથી શુદ્ધ રસ્તો મને કહો. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં સ્થાન લેવું આ સૌથી શુદ્ધ રસ્તો છે. યોગીનામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મત. ભગવાને ભગવદ ગીતામાં કીધું છે. બરાબર. અને અહીંયા એ જ વધારે ડિટેલમાં જાણવા માટે પરીક્ષિત મહારાજ પ્રશ્ન પૂછે છે. અને જેવો આ પ્રશ્ન પૂછે છે અને તરત જ સુખદેવ ગોસ્વામીજીની એન્ટ્રી થઈ છે. બરાબર. અને તરત જ સુખદેવ ગોસ્વામી અવધૂત વેશમાં ત્યાં આવી રહ્યા છે. ત્યાં કપડા પહેરેલા નથી સુખદેવ ગોસ્વામીજીને. બરાબર. અને ભગવાન, એને ભગવાન વ્યાસપુત્ર એવા શબ્દથી સંબોધન થયું. ભગવાન શબ્દ વપરાયો છે કારણ કે વર્ણાશ્રમ ધર્મના એ પરે છે. એને વર્ણાશ્રમ ધર્મ સાથે કંઈ લેવા દેવા નથી. બરાબર. એને ઇવન કોઈ બીજા કર્મકાંડોમાંથી આગળ જઈને કે આપણી જેવી કોઈ પદ્ધતિમાંથી બરાબર કંઈ એમાંથી પસાર થયા નથી. કારણ કે એ જન્મથી જ મુક્ત આત્મા છે. બરાબર. ન્યા આવી પહોંચ્યા. શું કામ આવ્યા હતા? એકચ્યુઅલી શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આજે પ્રશ્ન પૂછ્યો ને તો ઋષિ મુનિઓમાં કેટલાય બધા મતાંતરો હતા પરીક્ષિત મહારાજના પ્રશ્નના જવાબ અંગે. તો ભગવાને તરત સુખદેવજીને મોકલ્યા અને એક જે અલ્ટિમેટ પ્રશ્નનો જે જવાબ છે આપવા માટે સુખદેવજી ત્યાં બેસે છે. માત્ર 16 વર્ષના હતા. હાથ પગ સાથળ એની ભુજાઓ. બરાબર. એમના નેત્રો નું નાક. બરાબર. એમના વિશેનું વર્ણન છે. આગળના જે બધા શ્લોકો છે એમાં સુખદેવજી કેવા દેખાતા હતા. કારણ કે ભગવાનના મહાભાગવતો જે હોય બરાબર એનું જે વર્ણન કરવું, જે એક સન્માનીય સજ્જન હોય એનું વર્ણન કરવું, એને માન આપવું આ પ્રથા છે. બરાબર. એના ગુણગાન ગાવા, મહિમા ગાવા પ્રથા છે. આ પ્રથાને ફોલો કરી અને જે રાજા જે છે એ અહીંયા વર્ણન કરી રહ્યા છે. સુખદેવજી કેવા દેખાય છે. સુંદર મુખ છે, દિગંબર હતા. શરીરની કાંતિ ભગવાન કૃષ્ણના શરીરના કાંતિ જેવી હતી. અને એના શરીરના લીધે એનું આકર્ષક હાસ્ય સ્ત્રીઓના મનને હરી લેતું હતું. જેવું કૃષ્ણનું હાસ્ય ગોપીઓના મનને હરી લેતું હતું ને, એવું જ સુખદેવજીનું હાસ્ય પણ સ્ત્રીઓના મનને હરી લેતું હતું. બરાબર. પોતાનો કુદરતી મહિમા છુપાવવાનો એને પ્રશ્ન કર્યો, છતાં હાજર રહેલા સૌ ઋષિ મુનિઓ, બધા ઋષિ મુનિઓમાં સુખદેવ ગોસ્વામીજી છે નાની ઉંમરના હતા. બરાબર. એના કરતા સામે બેઠેલા બધા જ ઋષિ મુનિઓની ઉંમર મોટી હતી. છતાં પણ સામુદ્રિક શાસ્ત્ર એ લોકો જાણતા હતા અને એના મુજબ એને ખબર પડી ગઈ હતી કે કોઈ સામાન્ય છે નહીં. બરાબર. તો વેદ વ્યાસજી અને નારદજી સિવાય બાકીના બધા જ ઋષિ મુનિઓ ઉભા થયા
અને એમને સન્માન આપ્યું અને સુખદેવજીની ત્યાં એન્ટ્રી થઈ. બરાબર. અને પરીક્ષિત મહારાજ દ્વારા સુખદેવજીનું સ્વાગત થયું અને ભગવાન સુખદેવ ગોસ્વામીજી એને વિષ્ણુરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેના દ્વારા કે જેને ભગવાન વિષ્ણુ દ્વારા રક્ષણ પ્રાપ્ત થયું હતું. વિષ્ણુરાજ સુખદેવ ગોસ્વામીને આવકારવા પોતાનું મસ્તક નમાવ્યું, ફરીથી દંડવત પ્રણામ અહીંયા કરી રહ્યા છે. બરાબર. અને સુખદેવજીનું ખૂબ સન્માન કરે. સુખદેવજી આવે છે, આલિંગન આપે છે, હસ્તધૂનન કરે છે. બરાબર. પોતાના પિતાજી સામે વેદવ્યાસજી બેઠા છે અને એમના ગુરુ મહારાજ નારદજી બેઠા છે. બંનેને પ્રણામ કરી અને એ સન્માનનો પ્રત્યુત્તર આપી અને એ આસન ઉપર બિરાજમાન થાય છે. બરાબર. તો જે ઓલા કે નાના નાના બાળકો એની આજુબાજુમાં ફરતા હતા, એકચ્યુઅલી સુખદેવજી આવ્યા તો કપડા પહેર્યા નહોતા, દિગંબર અવસ્થામાં નાના નાના બાળકો બધા આજુબાજુ ફરતા હતા. એ બધા અવાચક થઈ ગયા કે આ છે કોણ? આ બધા ઋષિ મુનિઓ ઉભા થઈ ગયા તો આ છોકરો છે કોણ? 16 વર્ષનો. બધા ત્યાંથી ભાગી ગયા. વાતાવરણ છે ગંભીર થયું. જેવી રીતે તારાઓ, નક્ષત્રો, અન્ય આકાશી ગ્રહોની વચ્ચે ચંદ્ર શોભે છે ને, એવી જ રીતના અહીંયા સામે કોણ બેઠું છે તમે વિચાર કરો. વ્યાસદેવ, દેવર્ષિ નારદ, ક્ષત્રિયો, રાજા જે હતા એના મહાન શાસક એવા ભગવાન પરશુરામ, ભગવાનના શક્તિશાળી અવતારો, બરાબર, ગોસ્વામીઓ, બ્રહ્મર્ષિઓ, રાજર્ષિઓ, દેવર્ષિઓ, આ બધા બેઠા છે. સુખદેવ ગોસ્વામીજી નહોતા બ્રહ્મર્ષિ, નહોતા રાજર્ષિ, નહોતા દેવર્ષિ, કે નહોતા ભગવાનના અવતાર જેમ કે નારદજી, પરશુરામ અવતાર પણ નહોતા. છતાં પણ બધાએ સૌથી વધારે માન આપ્યું કોને? સુખદેવ ગોસ્વામીજીને. કારણ કે સુખદેવ ગોસ્વામીજી છે એ ભગવાનને ભાગવતમની કથા લઈને આવ્યા હતા. બરાબર. અને એ ભગવાન દ્વારા મોકલાયેલા હતા અને એ શ્રીમતી રાધારાણીના પોપટ છે. મહર્ષિ સુખદેવ ગોસ્વામી પૂર્ણ શાંતિથી બેઠા અને કોઈ પણ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ આપવા માટે તૈયાર એવા મેઘાવી હતા. મહાન ભક્ત મહારાજ પરીક્ષિત તેમની સમક્ષ ગયા, મસ્તક નમાવ્યું, 2 હાથ જોડીને મધુર શબ્દોમાં હવે પૂછ્યું. હવે પ્રશ્ન પૂછવાની શરૂઆત થાય છે. પરીક્ષિત મહારાજ છે એ પોતાને સૌભાગ્યશાળી માને છે અને સુખદેવ ગોસ્વામીજીને પ્રશ્ન પૂછે છે. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણો, આપે માત્ર આપની કૃપા થકી અમને પાવન કર્યા છે. તીર્થ સ્થાન જેવા તમે છો, બરાબર, તમે અતિથિ રૂપે અહીંયા ઉપસ્થિત થયા છો. અમે તો અયોગ્ય છીએ, છતાં પણ તમે અમારા ઉપર કૃપા કરી છે. જો આ ભાવ છે ભક્તોનો. અમે તો પતિત છીએ, અયોગ્ય છીએ, બરાબર, છતાં પણ તમે આવ્યા છો. બરાબર. આ ભાવ સાથે ત્યાં વેલકમ કરે છે બધાનું. માત્ર આપનું સ્મરણ કરવાથી, આ સાધુ સંતોનું ખાલી યાદ કરવાથી અમારા ગૃહ તરત પાવન થાય, તો પછી દર્શન કરવાથી, સ્પર્શ કરવાથી કે તમારા પવિત્ર ચરણનું પ્રક્ષાલન કરવાથી શું ના મળી શકે? આની તો વાત જ ક્યાં કરવી જોઈએ. ગુરુ મહારાજ, સંતો મહંતો ઘરે આવે તો આસન આપવું જોઈએ, ચરણ પખાડવા જોઈએ, ચરણામૃત એનું લેવું જોઈએ. કારણ કે આવા સંતો શું કામ ઘરે આવે છે? આ સંતો પોતે તીર્થ સ્થાન છે. સંતો જયારે આપણને આપણી ઘરે આવે છે તો આપણા ઘરમાં રહેલા બધા પાપ, જેટલા પણ વ્યક્તિ છે એના બધાના પાપ ફળ છે ધોવાઈ જાય છે. અને આ ગૃહસ્થોએ કૃતજ્ઞતાની લાગણી અનુભવવી જોઈએ કે અમારી ઘરે સંતો આવ્યા છે. બરાબર. આપણને અહીંયા પરીક્ષિત મહારાજ શીખડાવે છે કે આપણું સંતો પ્રત્યેનું વર્ણન કેવું હોવું જોઈએ. જેવી રીતે ભગવાનની હાજરીમાં નાસ્તિક રહી ના શકે, એમ માણસના પાપ પણ સંત ની હાજરીમાં રહી શકતા નથી. 2 પ્રકારના લોકો હોય. શ્રીલ પ્રભુપાદજી કહે છે નાસ્તિક હોય અને એક આસ્તિક હોય. જે આસ્તિક હોય એ ભગવાનના ભક્તો હોય, દેવતા સમાન હોય. જે નાસ્તિક હોય દાનવ. દાનવો જે હંમેશા ભગવાનની હાજરીને સહન નથી કરી શકતા. આજે પણ આપણે જોઈએ છીએ કથા કીર્તન બરાબર સહન કરી શકતા નથી. ભગવાનના ભક્તો શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં નામ જપ અને સંતની હાજરી નો પ્રભાવ શું પડે એ સમજાવી રહ્યા છે. સંત જયારે આપણી ઘરે આવે તત્ક્ષણ ઘોર પાપ કર્મનો નાશ થાય છે. નામ જપ અને સંતની હાજરીનો પ્રભાવ, બરાબર, તરત જ બધા નાશ પામે છે. આપ તો મહાન સંતો અને ભાગવતોના ગુરુદેવ છો, તેથી સૌ માનવોને માટે આપ ખાસ કરીને જે મૃત્યુની સમીપ છે ને, એમના માટે પૂર્ણોત્તરનો માર્ગ દર્શાવવાની હું આપને પ્રાર્થના કરું છું. બરાબર. કે તમે મને કહો, મૃત્યુની જે નજીક હોય, એક જ મિનિટ, એક શ્લોક સ્કીપ થયો. જે પાંડુ પુત્રોને ખૂબ વાલા છે તે પરમેશ્વર ભગવાન કૃષ્ણએ તેમના પિતરાઓ અને ભાઈઓને રાજી કરવા માટે તેમના એક સંબંધી તરીકે મારો સ્વીકાર કર્યો છે. થેન્ક યુ કે છે એકચ્યુઅલી. બરાબર. અને પછી નહીં તો ભગવાન કૃષ્ણની પ્રેરણા વગર તમે કેવી રીતના અહીંયા આવ્યા હોય? વિચાર કરો, હજી પ્રશ્ન પૂછ્યા જ છે અને ત્યાં જ સુખદેવ ગોસ્વામી ત્યાં હાજર થયા છે. તો તરત જ પરીક્ષિત મહારાજને યાદ આવે છે કે આ તો મારા કૃષ્ણની જ કૃપા હોવી જોઈએ, બાકી આવું કેવી રીતના બની શકે? બરાબર. મારા ભગવાનની બરાબર આ પ્રેરણાથી જ સુખદેવ ગોસ્વામી જે અહીંયા આવ્યા છે. અને હવે સુખદેવ ગોસ્વામી મારા ગુરુ પદ ઉપર બિરાજમાન થશે
અને મને ભગવત પ્રાપ્તિ થશે. તો ગુરુ કૃપા વગર ભગવાન પ્રાપ્ત થઈ શકે નહીં. એટલે અહીંયા શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યની અંદર ગુરુદેવનું જે મહત્વ જે છે, ગુરુ કૃપાનું જે મહત્વ છે, ખૂબ ડિટેલમાં બરાબર આપે છે. તમે લોકો વાંચજો જરૂરથી. બરાબર. તો આપ તો મહાન સંતો અને ભાગવતોના ગુરુદેવ છો. સૌ માનવોના માટે, ખાસ કરીને જે મૃત્યુની જે સમીપ હોય એમના માટે પૂર્ણોત્તરનો માર્ગ દર્શાવવાની હું આપને પ્રાર્થના કરું છું. ગુરુ પાસે પ્રશ્ન પૂછવા જોઈએ. કેવા પ્રશ્ન પૂછવા જોઈએ? કે જેનાથી ભગવત પ્રાપ્તિ થાય. આવા પ્રશ્ન પૂછવા જોઈએ. ખાલી ફેશનેબલ કહેવાય, બહુ કહેવાય એમ ખાલી રાખવા ખાતર ગુરુ રાખવાનો કોઈ મતલબ નથી. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે ભલે કે નામ માટે ગુરુ રાખવાનો કોઈ મતલબ નથી. ગુરુ એવા હોવા જોઈએ જે તમને ભગવત પ્રાપ્તિ કરાવી શકે, જે તમને કૃષ્ણ આપી શકે. બરાબર. માણસે શેનું શ્રવણ, કીર્તન, સ્મરણ, પૂજન, કેટલા સરસ પ્રશ્ન પૂછ્યા છે કે તમે કહો કે કોનું શ્રવણ કરવાનું છે, કોનું કીર્તન કરવાનું છે, કોનું સ્મરણ કરવાનું છે, કોનું પૂજન કરવાનું છે, આ બધું કહો. એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન છે. હે પ્રતાપી બ્રાહ્મણ, એમ કહેવાય છે ગાયને દોવા જેટલો સમય પણ તમે ગૃહસ્થ લોકોના ઘરમાં ભાગ્યે થોભો છો, ને તમે આટલો બધો સમય લઈને મારી પાસે આવ્યા છો. ખરેખર હું બહુ કૃપાળુ છું. ગો દોહન, સાધુ સંતો છે માત્ર દૂધ ઉપર જીવી શકે છે આરામથી. તો ગાય દોવાનું સવારમાં જે સમય હોય, 5 મિનિટમાં ગાય દોવાય, બસ એટલી વાર શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં સમજાવે છે, એટલી વાર એ રોકાતા હોય છે. શક્ય એટલે જલ્દી પોતાનો ઉપદેશ આપી અને નીકળી જતા હોય છે. બરાબર. તો તમે તો અહીંયા આટલો બધો સમય લઈને મારી પાસે આવે છો. તો હું બિલકુલ સમય નથી તમારો બગાડતો, અને હું તમને પ્રશ્ન પૂછું છું. બરાબર. કે આ બધા જન સમુદાય નું હિત હોય શેમાં છે? કોનું શ્રવણ કરશે, કોનું કીર્તન કરશે, કોનું સ્મરણ કરશે, કોનું પૂજન કરશે? બરાબર. તમે કહો. પોતાનું તો મૃત્યુ કન્ફર્મ હતું. પ્રશ્ન કોના માટે પૂછે છે? આપણા માટે. એની ભગવત પ્રાપ્તિ કન્ફર્મ હતી. પ્રશ્ન કોના માટે છે? આપણા માટે. બરાબર. ત્યારે સુત ગોસ્વામી કહે છે કે આ મધુર ભાષામાં રાજાએ ઋષિને સંબોધીને પૂછ્યું. પછી મહાન પ્રતિભાશાળી એવા બાદરાયણ કે જે ધર્મના સૂત્રોને જાણતા તેઓ ઉત્તર આપવા લાગ્યા. હવે ઉત્તર આપવા લાગશે ક્યાં? આગળ. બરાબર. તો સાથે આ તમારો 19મું ચેપ્ટર અહીં પૂર્ણ થયું. થોડાક પ્રશ્ન છે જેને આવડે જવાબ આપજો કે આ વિશ્વમાં શાંતિ અને સમૃદ્ધિ માટે શું કરવું જોઈએ. ચાલો, પહેલો પ્રશ્ન. મેં તમને કહ્યું હતું 3 વસ્તુ છે, ખાસ ધ્યાન રાખવી પડશે. બરાબર. 3 વસ્તુ યાદ રાખજો. જો આ વિશ્વમાં શાંતિ જોતી હોય તો 3 વસ્તુ જોશે. બોલો. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો. વિશ્વમાં શાંતિ જોતી હોય તો શું? શ્રી હરે કૃષ્ણ પ્રભુજી. ભગવત ભાવના, બ્રાહ્મણ સંસ્કૃતિ અને ગોપાલન. ગોપાલન. હરી બોલ. પરીક્ષિત મહારાજે ભગવાનની કઈ આજ્ઞાનો અનાદર કર્યો હતો? આ પ્રશ્નનો જવાબ તો બધાને આવડે છે. એન્ડ્રેસ કરો. કઈ આજ્ઞાનો અનાદર કર્યો હતો? ચાલો. જાગૃતિ માતાજી બોલો. જાગૃતિ માલવ્યા માતાજી. ચાલો. જેને ઇનિશિયેશન લેવાનું છે તો આગળ આવો. નહીં? ઓકે, ધેન નેક્સ્ટ we have દીપક પટેલ પ્રભુ. બોલો પ્રભુ. કઈ આજ્ઞાનો અનાદર થયો પરીક્ષિત મહારાજ થી? બ્રાહ્મણની એનો અનાદર થયો. ગો બ્રાહ્મણ હિતાય ચ. પરીક્ષિત મહારાજને કોણે અને શું શાપ આપ્યો હતો? ચાલો બોલો. બરાબર. હેન્ડ રેસ કરો. કુમુદ માતાજી, કોને શ્રાપ આપ્યો હતો અને શું શ્રાપ આપ્યો? હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. હા, પરીક્ષિત મહારાજે અંગીરા મુનિના પુત્ર એમણે શ્રાપ આપ્યો હતો, અને શ્રાપ એ હતો કે એમનું મૃત્યુ તક્ષક અંગીરા મુનિ ક્યાંથી આવી ગયા અહીંયા? સોરી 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 બ્રાહ્મણ પુત્ર સોરી સોરી ભૂલાઈ ગયું છે. સોરી સોરી બ્રાહ્મણ પુત્રે એમને શ્રાપ આપ્યો હતો કે તમારું કોણે? કયા બ્રાહ્મણ પુત્રે? મોના માતાજી બોલો. ચાલો. હરે કૃષ્ણ. શમીક ઋષિના પુત્ર શૃંગી. હા, શૃંગી શમીક ઋષિના પુત્ર શૃંગીએ મહારાજ પરીક્ષિતને શ્રાપ આપ્યો. શું શ્રાપ આપ્યો હતો? કે તમારું તક્ષક નામ 7 દિવસની અંદર તક્ષક નામના સર્પદંશથી તમારું મૃત્યુ થશે. બરાબર. ચાલો. મોના માતાજી ઉમેરો. શું ઉમેરવું છે? બસ એ જ કે સર્પદંશથી 7 દિવસમાં મૃત્યુ થશે. એ જ. પરીક્ષિત નામ કેવી રીતના પડ્યું હતું પરીક્ષિત મહારાજનું? એન્ડ્રેસ કરો. પરીક્ષિત નામ કેવી રીતના પડ્યું છે? કમોન ફાસ્ટ. 10 ને 2 થઈ ગઈ છે. કૃષ્ણ કૃપાલે પ્રભુ બોલો. પરીક્ષિત નામ કેવી રીતના પડ્યું?
પરીક્ષિત નામ છે ને બધામાં કૃષ્ણ જોતા હતા ને જેને તે કે છે કૃષ્ણ છે કૃષ્ણ. શું કામ પણ જોતા હતા બધામાં પ્રશ્ન? એ જ તો મારો એમનો- પ્રશ્ન છે. ચાલો. એમને હરે જીવ કૃષ્ણ બતાવ્યો હતો ને બોલો. એટલે. હમ, કૃષ્ણ દવે માતાજી બોલો ચાલો. ઉત્તરાના ગર્ભમાં હતા ત્યારે હા. મતલબ એમને એમનું રક્ષણ કરવા માટે આવ્યા હતા ગર્ભની અંદર, ત્યારે હા. નિરીક્ષણ કરતા હતા એમને, એટલા માટે એમનું નામ પરીક્ષિત ભાઈ આ પડ્યું. ઓલા ઉત્તરાના ગર્ભમાં જે મારું રક્ષણ કરવા આવ્યા હતા ઈ દેખાતા ક્યાંય નથી. ક્યાંય ગયા ઈ? બધાને આવીને જોવે છે કે આઈ નથી, આઈ નથી, આઈ નથી. બસ આજ એનું ચાલુ હતું પરીક્ષા કરવાનું. બાર કે ગયા ક્યાં? બરાબર. સુખદેવ ગોસ્વામી કોના પુત્ર હતા? સુખદેવ ગોસ્વામી, કલ્પેશ પરમાર પ્રભુ કોના દીકરા હતા? સુખદેવ ગોસ્વામી વેદ વ્યાસજીના. ભગવત ભક્તના સાનિધ્યમાં શું થાય છે? બોલો. ભગવત ભક્તના સાનિધ્યમાં શું થાય છે? હમણાં આપણે 34મા શ્લોકમાં આપણે જોયું. શું થાય? કોઈ ભગવત ભક્ત નું સાનિધ્ય મળે તો શું થાય? શું મળે? ભગવત પ્રાપ્તિ થાય પ્રભુજી. મુક્તિ મળે. ઓકે. બીજું? બીજું શું થાય? હું બોલું પ્રભુજી? બોલો. ભગવત ભક્તના બધા સાનિધ્યમાં પાપોથી મુક્તિ પાપો થઈ જાય. મુક્તિ મળે. હા, મેં કીધું તો ખરી, ઘરે સંતો આવે તો શું કરવાનું છે, શું કામ કરવાનું છે? ઘરમાં રહેલા બધા પાપ, ઘોર પાપ કર્મો તત્ક્ષણ નાશ પામે છે. અને સુખદેવ ગોસ્વામી એક જગ્યાએ કેટલો સમય રોકાતા? છેલ્લો પ્રશ્ન. ગાય દોહન છે. ગાય ગોદો. ગોદો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ.